હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું જુવારના લોટનું ખીચું. ફ્રેન્ડ્સ, તમે વેટ લોસ કરવા માંગતા હોય કે સાંજે હળવી ભૂખ હોય, એકદમ સ્વાદિષ્ટ અને માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવું જુવારનું ખીચું બનાવશું. ફ્રેન્ડ્સ, પેટને ઠંડક આપશે અને પેટ પણ ભરાશે. તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે જુવારના લોટનું ખીચું. તો આ સ્વાદિષ્ટ ખીચું બનાવવા માટે ઘરમાં રહેલા કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાના. એ પ્રમાણે આપણે બધી સામગ્રી લેશું. તો અહીંયા મેં 1 વાટકી જુવારનો લોટ લીધો છે. જુવારનો લોટ પચવામાં હળવો અને ડાયાબિટીક પેશન્ટને તો ખાસ ઉપયોગી છે. એની સાથે 1 વાટકી પાણી લીધું છે અને 1 વાટકી છાશ લીધી છે. ત્રણેય સામગ્રીનું આપણે મેઝરમેન્ટ એક જ રાખવાનું છે. જુવારના લોટનો ઉપયોગ કરતાં પહેલાં સારી રીતે ચાળી લેવાનો. તો અહીંયા ચાળેલો જુવારનો લોટ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. એની સાથે 1 વાટકી છાશ ઉમેરશું અને 1 વાટકી પાણી ઉમેરશું. ઘઉંના લોટનું કે ચોખાના લોટનું ખીચું તો તમે અનેક વખત બનાવતા જ હશો, પણ જુવારના લોટનું ખીચું તમે એક વખત બનાવી જુઓ. સ્વાદમાં તો એકદમ બેસ્ટ બને જ છે, સાથે આપણી હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉત્તમ છે. તો અહીંયા 1 જ મિનિટમાં આપણે લોટ, પાણી અને છાશ સારી રીતે મિક્સ કરી લીધા છે. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે 1 લીલું મરચું અને 1 નાનો ટુકડો આદુનો આ રીતે મેં ખાંડીને લીધેલો છે. થોડું અધકચરો મસાલો હશે ને તો ખીચુંનો સ્વાદ બહુ મસ્ત આવશે. ફ્રેશ ફુદીનાના પાન સમારીને લીધેલા છે. ફુદીનાના પાન પણ ઉમેરી દેશું. આ પ્રમાણે મીઠું ઉમેરશું અને ટી જેટલી હળદર ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો ખીચું બનાવવા માટે ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરશું. બંને સામગ્રી સરસ કકડાવી લેશું. બંને સામગ્રી સરસ કકડી ગઈ છે. હવે 5 થી 6 મીઠા લીમડાના પાન બારીક સમારી લીધા છે, એ ઉમેરી દઈશું અને 1 ચપટી જેટલી હિંગ ઉમેરશું. સાથે 2 ચમચી જેટલા તલ ઉમેરશું. આ ખીચુંમાં તલનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે ખાસ ઉમેરવા. કે આપણા તલ એકદમ ફૂટવા માંડ્યા છે. તો હવે બિલકુલ સમય બગાડ્યા વગર આપણે તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. ખીચું બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. ફાસ્ટ ફ્લેમે ખીચું બનાવશો ને તો ખીચું બળી જશે અને ખીચુંનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે. એકદમ ધીમા ગેસ પર તમે આ રીતે તૈયાર કરશો ને તો લોટ સરસ બફાઈ જશે, પરિણામે ખીચું સ્વાદમાં મીઠું તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે તરત જ લોટ ભેગો થવા માંડ્યો છે. તો થોડીવાર આ રીતે સતત મિક્સ કરતા રહેશું. ફ્રેન્ડ્સ, જુવારનો લોટ પચવામાં એકદમ હળવો હોય છે. તમે ડાયટ કરતા હોય ને તો પણ એક ડીશમાં પેટ ભરી અને ખાઈ શકો છો અને તમારો વજન પણ નિયંત્રણમાં રહેશે. એકાદી મિનિટ આ રીતે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો. અત્યારે આપણે લોટ, પાણી અને છાશ ત્રણેયનું પ્રમાણ એક સરખું રાખેલું છે. તમે ઈચ્છો તો એકલા પાણી સાથે પણ આ ખીચું તૈયાર કરી શકો છો અને એકલી છાશ સાથે પણ આ ખીચું તૈયાર કરી શકો છો. પણ થોડું ખાટું ખીચું હશે ને તો સ્વાદ બહુ મસ્ત આવશે. હવે લોટ આ રીતે કડાઈમાં ફેલાવી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ઢાંકણ ઢાંકી દેશું. વચ્ચે એકાદી 2 વખત આપણે ઉપર નીચે કરી લેશું, જેથી ખીચું એકદમ મસ્ત બફાઈ જાય. આ ખીચું એટલું સ્મૂધ અને સ્વાદિષ્ટ તૈયાર થાય છે ને કે ફ્રેન્ડ્સ, આજ સુધી બનેલા બધા ખીચા આની સામે ફેલ છે. એટલું મસ્ત આ ખીચું તૈયાર થશે. અને અહીંયા તમે જુઓ કે કેટલું સ્મૂધ થઈ ગયું છે. હજી આપણે થોડી વાર સુધી આ લોટને વધારે પકવશું. જેટલું વધારે પાકશે ને એટલો જ ખીચુંનો ટેસ્ટ વધારે સરસ આવશે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું અને થોડી વાર આપણે ખીને વધારે બાફી લેશું. વધારે 1 મિનિટ પકવ્યા પછી હવે તમે ખીચું જુઓ. ખીચુંનો ટેક્સચર જુઓ તમે ફ્રેન્ડ્સ, એકદમ સ્મૂધ માખણ જેવું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. શક્ય હોય ત્યાં સુધી નોનસ્ટિક પેનમાં જ આ ખીચું તૈયાર કરવાનું. પણ જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય ને તો ખીચું જે વાસણમાં કરતા હોય ને એ ખીચું નીચે તમારે રોટલી કરવાનો તવો રાખી દેવાનો, જેથી ખીચું તળિયે બિલકુલ ચોંટે નહીં. અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂધ આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. ખીચું આ રીતે સરસ તૈયાર થઈ જાય ને એટલે છેલ્લે આપણે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. કોથમરીનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું. કોથમરી પણ તમે જાણો જ છો કે આંખની રોશની માટે ખૂબ જ ઉત્તમ છે.
એટલે કોઈ પણ રેસીપી બનાવતા હોય ને કોથમરીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. બસ અહીંયા બધું એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે, તો ખીચું સર્વ કરી લઈએ. તૈયાર થયેલું ગરમા ગરમ ખીચું સર્વ કરશું. ખીચું ઉપર થોડું સિંગ તેલ ઉમેરશું. ફ્રેન્ડ્સ, જો તમે વેટ લોસ માટે થઈને આ ખીચું બનાવતા હોય ને તો ઉપરથી ઉમેરેલું સિંગ તેલ સ્કીપ કરી શકો છો. થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું. અને આજે આપણે ફુદીના ફ્લેવરનું ખીચું બનાવેલું છે, તો ફુદીનાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવું જુવારના લોટનું ખીચું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.